જય જગન્નાથ. 142મી રથ યાત્રા આજે નીકળી છે અને ભગવાન સૌ કોઈને દર્શન આપવા માટે નિજ મંદિરથી બહાર આવીને નગરચર્યાએ નીકળ્યા છે. પોતાના ભાઈ અને બહેન સાથે જગતના નાથ દર્શન આપી રહ્યા છે અને હાલમાં આ સીધા દ્રશ્યો અમે આપને બતાવીએ કે જ્યાં ભગવાન પહોંચી ગયા છે મામાના ઘરે. જી હા, અમદાવાદમાં ભગવાનનું મામાનું ઘર એટલે કે સરસપુર. સરસપુરમાં ભવ્યાતિ ભવ્ય મોસાળા બાદ ભગવાન અહીં થોડોક વિરામ લે છે અને ત્યારબાદ આ ત્રણે ત્રણ રથ આગળ વધશે અને નિજ મંદિર તરફ પરત ફરશે. આપને બતાવી દઈએ કે અત્યારે ભજન ભક્તિ અને ભંડારાનો ત્રિવેણી સંગમ સરસપુર ખાતે જોવા મળી રહ્યો છે. આ માનવ મેદની નહીં પરંતુ ભક્તોનો અપાર પ્રેમ છે જે જગતના નાથ માટે જોવા મળી રહ્યો છે. સરસપુરથી અત્યારે આપ સીધા દ્રશ્યો જ્યાં જોઈ રહ્યા છો કે અહીં ભક્તોનો અપાર પ્રેમ ભગવાનને મળી રહ્યો છે અને ભગવાન પણ આ લાહવો લેવા માટે નગરચર્યાએ નીકળે છે. વર્ષમાં એક જ વાર આવતી રથયાત્રા કે જેની અંદર ભગવાન અને ભક્તનો થાય છે સંગમ, પરંતુ આ સંગમ ખૂબ જ અનેરો હોય છે, તે મંદિરમાં નહીં પરંતુ થાય છે તેમના ઘરની અંદર. જી હા, આપ જોઈ શકો છો સરસપુરની નાની નાની બારીઓમાંથી લોકો ક્યાંક ડોક્યું કરીને ભગવાનની એક ઝલક મેળવવા માટે અધીરા બન્યા છે. ન માત્ર આજનો દિવસ પરંતુ અહીં તો ભગવાન જ્યારે 15 દિવસ મોસાળમાં વેકેશન કરવા આવે છે, મોસાળની અંદર રોકાય છે, ત્યારે આ તમામ સરસપુર વાસીઓ તેમને લાડ લડાવે છે. તો હાલમાં પણ સરસપુરની અંદર આ ત્રણેય રથ જ્યારે રોકાયા છે ત્યારે અનેરો આનંદ ઉલ્લાસ જોવા મળી રહ્યો છે સરસપુરમાં. તો આપણે સૌ કોઈ જાણીએ છીએ કે રથયાત્રાની અંદર માત્ર રથ નહીં પરંતુ તેની સાથે જોડાયેલા ગજરાજ, અલગ અલગ ટેબ્લોઝ અને આ માનવ મહેરામણ પણ ખૂબ જ મહત્વના છે. ત્યારે હાલમાં ગજરાજ પહોંચી ચૂક્યા છે, કાલપુર તરફ આગળ વધી રહ્યા છે. સરસપુરમાં રથયાત્રા હાલમાં વિરામ પર છે, અમી છાંટણા થઈ રહ્યા છે. 2 કલાકથી ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે જેને આપણે કહીએ છીએ અમી છાંટણા. ભગવાન જ્યારે રસ્તા પરથી નીકળતા હોય ત્યારે વરસાદ એટલે કે મેઘરાજા ખુદ આગમન કરે છે અને રસ્તો સાફ કરે છે, તેવું પણ એક ધાર્મિક માર્મ રહેલું છે. ત્યારે ભક્તો અને ભગવાનનું આ ખૂબ જ સુંદર અને સમન્વય જ્યારે જોવા મળી રહ્યો છે ત્યારે આપ જોઈ શકો છો કે સુંદર મજાના શણગારેલા ગજરાજ પણ હવે આગળ વધી રહ્યા છે. ધીરે ધીરે ટેબ્લોઝ છે. સુરક્ષાને લઈને તો વાત જ શું કરવી, છેલ્લા કેટલાય સમયથી અમદાવાદની અંદર સુરક્ષાનો ચાપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. નગરમાં નાથ નીકળ્યા હોય ત્યારે તે સવારી ભવ્યાતિ ભવ્ય જ હોય. 142મી આ રથયાત્રાનું પણ આગવું મહત્વ રહેલું છે. દર વર્ષની જેમ આપણે સૌ કોઈ જાણીએ છીએ કે રથયાત્રા જ્યારે નીકળે છે ત્યારે માનવ મહેરામણ ખૂબ મોટી સંખ્યામાં ઉમટી પડે છે, પરંતુ આજની રથયાત્રાનું ઐતિહાસિક મહત્વ રહેલું છે. કારણ કે અષાઢી બીજનો દિવસ છે. અષાઢી બીજ એટલે કચ્છી માંડવોનું નવું વર્ષ ગણાય છે. નવા વર્ષને તેઓ વધામણા કરતા હોય છે. તો દરિયાની અંદર લઈને જતા માછીમારો આજે વહાણને પણ પોતાની ધજા તેના પર લગાવી અને ત્યારબાદ તેઓ આગળ પ્રયાણ કરતા હોય છે, એટલે આજનો દિવસ ઘણો જ શુભ માનવામાં આવતો હોય છે. જય રણછોડ, માખણ ચોરના નાદ સાથે અમદાવાદ નહીં પરંતુ સમગ્ર ગુજરાત આજે ગુંજી રહ્યું છે. ત્યારે એક બાજુ સરસપુરના દ્રશ્યો છે તો બીજી બાજુ ગજરાજ જ્યારે ધીરે ધીરે આગળ વધી રહ્યા છે તે બંને દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. કાલુપુર ની અંદર આપ જોઈ રહ્યા છો ગજરાજનું આગમન. તો બીજી બાજુ મામેરા જ્યાં ભરાયા છે ભગવાનના રૂડા, મામેરા તો ભરાઈ ગયા છે, ત્યારે શ્રુતિબેન અમારી સાથે છે. શ્રુતિબેન, આ અલભ્ય લાભો છે અને આ લાભો કદાચ કહી શકાય કે નસીબવાળાને જ મળે છે. આપણે તો અહીં ટીવીથી અંદરથી દર્શન કરી રહ્યા છીએ પરંતુ ન્યૂઝ 18 ની ટીમ અમારી સતત આ કવરેજ બતાવી અને દર્શકોની ધન્યતાની અનુભૂતિ કરાવે છે. આ મામેરાને લઈને શું કહેશો? મોંઘા મામેરા છે ત્યારે. આ તો પ્રેમનું મામેરું છે, આમાં મોંઘા સસ્તાનો તો કોઈ સવાલ જ ના હોય. પણ એટલા આપણે તપસ્વી થયા છે કે આપણે ઈશ્વરની મામેરું કરવા માટે તૈયાર થયા છે અને એટલો લાહવો મળવો જીવનમાં, એટલે આ તો અદ્ભુત ઈશ્વરની અનુકંપા છે. અને આ અનુકંપા મળવી એટલે તો ધન્યતાના અનુભવ જ થાય. વાત એવી છે કે પરમાત્મા હંમેશા કહે છે કે તું મને એક કણ તો આપી જો, હું તને મણ ના આપું તો મને કહેજે. તો જે મણ આપે છે એને શું આપશે નહીં તો આપણે વિચાર કરવું જ રહ્યો ને. અને ઈશ્વર જ્યારે જ્યારે પણ ભક્તની પાસે જાય છે ત્યારે એ મિલન, એ તત્વ, એ સમજણ તો ખૂબ જ જુદો હોય છે. અને આજનું આ તત્વની સાથેની વાત છે, જેમ કે આ તત્વમાં જોડાયું છે મેઘરાજા, વરુણ દેવતા અને પશુ પંક્ષી, બધાને જ એવો લાવવો જોઈએ છે કે હું પણ ઈશ્વરને મળું, હું પણ પરમાત્માને મળું અને હું પણ મારી હાજરી નોંધાવું કે હું તમને પ્રેમ કરું છું, હું તમારો ભક્ત છું, હું તમને મારા ઈશ્વરના અંશની સાથે તમારી સાથે જોડાવા તત્પર છું.
એનું એક આમ ખૂબ સરસ લાવો છે. શ્રુતિબેન, આપણે જાણીએ છીએ કે માત્ર ને માત્ર એક એ જ છે શ્રી કૃષ્ણ ભગવાન જ એવા છે કે જેને આપણે પ્રેમ કરી શકીએ, લાડ લડાવી શકીએ, ગુસ્સો કરી શકીએ અને તેમની સાથે આપણે રિસાઈ પણ શકીએ. અને આજે જગતના નાથ જ્યારે દર્શન આપવા માટે નીકળે છે, આ રથયાત્રાનું અનેરું મહત્વ છે. અને સવારથી સૌ કોઈ જાણે છે તે પ્રમાણે વાતો પણ થઈ છે કે ભાઈ અને બહેન સાથે ભગવાન નીકળ્યા છે, પણ જગતના નાથના અલગ અલગ સ્વરૂપો છે અને તેમાંય તેનું એક સ્વરૂપ એટલે કે શ્રી કૃષ્ણ સ્વરૂપ. તેની ઘણી બધી લીલાઓ છે અને તેમાંનું જ એક સુંદર રોચક વાત આપની પાસેથી હું જાણવા માંગુ છું. એક વખત એવું થયું કે જ્યારે શ્રી કૃષ્ણ નાના હતા અને બહુ પ્રચલિત વાત છે પણ એનો મર્મ સમજીએ તો ખૂબ સરસ છે. એમણે એવું કીધું કે હું હંમેશા બધાને એવો માર્ગ બતાવવા માટે મારું અવતરણ થયું છે, એવું એમણે સીધું કોઈ જ નથી કીધું. એમના દરેક લક્ષણો આપણને સમજાવવામાં આવ્યા છે કે હું આ કાર્ય કરું છું એની પાછળનો તત્પર્ય શું છે. એવી જ રીતે એમણે દરેક જેટલા પણ નિષ્ઠાથી કાર્ય કર્યા કે કોઈકને સમજાવવા માટે, કોઈકને પ્રેરણા આપવા માટે જે પણ કાર્ય કર્યું, જે પણ લીલા કરી, એ લીલાની પાછળ એમનો એક જ ઉદ્દેશ છે કે તમારા જીવનની એવી ગતિ જલ્દીમાં જલ્દી વિખરાઈ જાય, વરાઈ જાય, ખસી જાય કે તમે શું છો એનું તમને ભાન થઈ જાય. દરેક વખત ઈશ્વર આપણને સમજાવવામાં આવે છે પણ આપણને એ સમજણ પડતા પડતા ખૂબ મોડું થઈ જાય છે. માટે દરેક વખત ઈશ્વર આપણને કહે છે કે જો તને મોડું ના થઈ જાય, હું તો તને ચેતવવા આવ્યો તો. આ જ નાની નાની વાતો એટલે કે ઈશ્વર અને ભક્તનો પ્રેમ. એ કોઈ પણ સ્વરૂપમાં આવે છે પ્રેમ કરવા માટે, એને કોઈ સ્વરૂપ લેવાની જરૂર નથી હોતી. એ ફૂલમાં આવે છે, ફળમાં આવે છે, નદીમાં છે. ઈશ્વર કહે છે, પરમાત્મા કહે છે કે હું દરેક જગ્યાએ છું. આજે જે જે પુષ્પ ચડે છે એ પુષ્પમાં પણ એ છે અને એ દરેક અનુકંપા એટલે કે આપણે તત્વ. અને આ જ વાત એટલે કે ભગવાન કહે છે કે તમે આખા જીવન દરમિયાન શું કર્યું, તમે શું કરો છો એ જોવા માટે હું બહાર નીકળ્યો છું. અને આજે જ્યારે ઈશ્વર આપણને મળવા આવે ત્યારે એ ઘડી, એ સમજણ, એ પ્રેમને સમજીને ક્યાંક ને ક્યાંક આગળ વધવાનું નામ એટલે કે આજની યાત્રા. અને આ યાત્રા તો આપણે જન્મોજન્મથી કરીને જ આવ્યા છે. ખાલી આ જન્મમાં આપણને એની સમજણ પડે છે કે હું યાત્રામાં જોડાયો છું અને આ જોડાવું બસ એ જ એનું તત્વ છે. એ તમે પ્રેમ ગણો, એ તમે ઉર્જા ગણો, એ તમે ભક્તિ ગણો, એ તમે યાત્રા ગણો કે ઈશ્વરને ગણો, એ બધું એક જ તત્વ છે. યાત્રાની અંદર આપણે જોઈએ છીએ કે માનવ મહેરામણ છે, જ્યાં જુઓ ત્યાં કાળા માથાનો આ માનવી દેખાઈ રહ્યો છે અને તે ભગવાનને પ્રેમ કરવા, તેમની એક ઝલક મેળવવા માટે આવ્યો છે. પણ હજુ પણ એવા કેટલાય લોકો હશે કે જે ત્યાં નથી જઈ શક્યા અને મનમાં વસવસો રહેતો હશે, તેને શું કહેશો શ્રુતિબેન? જ્યારે પણ તમને એવું થાય કે તમે જોઈ નથી શકતા ઈશ્વરને, ત્યારે મનમાં ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જપ કરવો જોઈએ. અને બેન સુભદ્રા છે તે યોગમાયા છે, જય માં લક્ષ્મી, જય માં ભગવતી, તમે તમારા કુળદેવીને યાદ કરી શકો છો. બિલકુલ. તો રથયાત્રાની અંદર હાલમાં આપને જણાવી દઈએ કે દિલ્હી ચકલા ખાતે વરસાદી માહોલ, જ્યાં વરસાદ પડી રહ્યો છે, ગજરાજ જે છે તે કાલુપુર પહોંચી ચુક્યા છે અને દિલ્હી ચકલાની અંદર ભારે વરસાદ કાપકી રહ્યો છે. આમ તો વહેલી સવારથી જ જ્યારે આજે રથના ભંડાન થયા, રથની શરૂઆત કરવામાં આવી હતી, તે જ સમયે જોવા મળી રહ્યા હતા કે રથની અંદર કાલુપુર પહોંચી ચુક્યા છે ગજરાજ અને દિલ્હી ચકલા વિસ્તારમાં હાલમાં વરસાદ પડી રહ્યો છે. વહેલી સવારથી સમગ્ર અમદાવાદ સહિત ગુજરાતભરની અંદર મેઘરાજાએ ભંડાર કર્યા છે. મેઘરાજાનું આગમન થઈ ચૂક્યું છે, અમી છાંટણા થયા છે. અષાઢી બીજના પાવન પર્વ નિમિત્તે જ્યારે રથયાત્રા નીકળે છે અને ત્યારે જો મેઘરાજા આવે તો તેવું કહેવાય છે કે તે ખૂબ જ શુભદાયી, લાભદાયી નીવડે છે. આજે તો વહેલી સવારે જ્યારે ભગવાનને રથમાં આરૂઢ કરવામાં આવી રહ્યા હતા તે સમયથી સતત પડી રહેલો મેઘરાજા અવિરત પડી રહ્યા છે અને દિલ્હી ચકલા ખાતે પણ હાલમાં વરસાદ થઈ રહ્યો છે તે સમાચાર સામે આવી રહ્યા છે. ગજરાજ છે તે કાલુપુર પહોંચી ચૂક્યા છે એટલે રથયાત્રા ધીરે ધીરે આગળ વધી રહી છે અને જેમ જેમ જોવા મળી રહ્યું છે એક બાજુ માનવ મહેરામણ, ત્યારે સંજય જોડાઈ ગયા છે અમારી સાથે. સંજય, દિલ્હી ચકલા ખાતે વરસાદ વરસી રહ્યો છે, લોકો જે છે એટલે કે માનવ મહેરામણ તો એટલી જ મોટી સંખ્યામાં જોવા મળી રહ્યું છે, કેવો માહોલ છે ભક્તિ અને ભગવાન અને ભક્તનો જ્યારે સંગમ થશે ત્યારે? સંગમ અને જેનો ઇંતજાર સવારથી લોકો કરતા હોય છે. એ ઘડી કાલુપુર સર્કલ ખાતે આવી પહોંચી, જ્યારે ભગવાન અહીંથી દર્શન કરી અને સરસપુર તરફ ગયા હતા. પરંતુ હવે ભક્તોને ઇંતજાર છે કે ભગવાન પરત જ્યારે કાલુપુર આવતા હોય છે તેને દર્શન માટે લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે અને હાલ ગજરાજ જે છે તે સરસપુરથી પરત ફર્યા, હવે કાલુપુર પહોંચ્યા છે. દ્રશ્ય આપ જોઈ શકો છો, બિલકુલ જે છે ગજરાજ કાલુપુર સર્કલ ખાતે જોવા મળી રહ્યા છે અને હાલ જે છે કાલુપુર સર્કલ ખાતે
મોટી સંખ્યામાં માનવ વેદની ઉમટી પડી છે. ભક્તો જે છે મોટી સંખ્યામાં અહીં જોવા મળી રહ્યા છે અને બિલકુલ ગજરાજ, પ્રથમ ગજરાજ છે જે બિલકુલ હાલ કાલુપુર સર્કલથી પસાર થઈ રહ્યા છે અને તેમની પાછળ બીજા 15 એટલે કે કુલ 16 ગજરાજ છે. ત્યારબાદ જે છે 101 ટ્રકો, ભજન મંડળીઓ અને વિવિધ અખાડાઓ અહીંથી પસાર થશે. 2000 જેટલા સાધુ સંતો પણ આની અંતર્ગત છે અને મોટી સંખ્યામાં અહીં જે છે માનવ મહેરામણ ભક્તો પણ અહીં છે. સૌથી મહત્વની બાબત છે કે આખું વર્ષ ભગવાન જગન્નાથ જગન્નાથના દર્શન કરવા માટે લોકો મોટી સંખ્યામાં અહીં આવતા હોય છે, ત્યારે અહીં જે છે સવારે જતા લોકોએ દર્શન કર્યા છે, પરંતુ લોકોનું હજી દિલ ભરાયું નથી, પરંતુ તેઓ પરત ક્યારે આવે છે તેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. બિલકુલ દ્રશ્યમાં જોઈ શકાય છે મોટી સંખ્યામાં કાલુપુર ખાતે ભક્તો અહીં ઉમટી પડ્યા છે અને ગજરાજ પસાર થશે. ત્યારબાદ જે છે 101 જેટલી વિવિધ રીતે શણગારેલી ટ્રકો અહીંથી પસાર થશે, જે અલગ અલગ થીમ ઉપર જે છે તૈયાર કરવામાં આવી છે. ત્યારબાદ ભજન મંડળીઓ અને અખાડા પસાર થશે અને તેની અંતર્ગત સાધુઓ પણ અહીંથી પસાર થવાના છે. પ્રસાદનું પણ વિશેષ મહિમા છે જે ટ્રકોમાંથી લોકોને આપવામાં આવતી હોય છે અને ત્યારબાદ જગન્નાથજીના અહીં દર્શન થાય છે અને તેમની જ સાથે ભાઈ બળરામ અને બહેન સુભદ્રાના પણ દર્શન લોકો કરી ધન્યતા અનુભવે છે. બિલકુલ જે છે પરત ફરતી વખતના દ્રશ્યો છે અને હાલ જે છે ગજરાજ કાલુપુર ખાતેથી પસાર થઈ રહ્યા છે. ખ્યાતિ બિલકુલ સંજય, આભાર આપનો તમામ માહિતી બદલ. વધુ માહિતી સતત આપની પાસેથી મેળવતા જ રહીશું. તો ઋત્વિજ હવે અમારી સાથે જોડાઈ ગયા છે, ઋત્વિજ પાસેથી પણ જાણીશું. ઋત્વિજ જણાવશો, દિલ્હી ચકલા ખાતે હાલમાં વરસાદ પડી રહ્યો છે, લોકોનું જે ટોળું છે એટલે કે માનવ મહેરામણ શું ઓછું થયું છે કે હજુ પણ ત્યાં જોવા મળી રહી છે આ જ પ્રકારની ભક્તિ? ખ્યાતિ, હવે જે રથયાત્રા છે થોડીક ક્ષણોની અંદર દિલ્હી ચકલા આવશે અને હું આપણે દ્રશ્યમાં બતાવવા માંગીશ કે હાલ જે દિલ્હી ચકલા છે ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે, તેમ છતાં પણ લોકોનો જે ઉત્સાહ છે તે આપ સ્પષ્ટપણે દ્રશ્યમાં જોઈ રહ્યા છો. હજારોની સંખ્યામાં લોકો છે વરસાદમાં પણ ભગવાનના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. રથયાત્રાનું એક શહેરીજનો માટે એક વિશેષ મહત્વ રહેલું છે. ન માત્ર અમદાવાદીઓ પરંતુ સમગ્ર ગુજરાતમાંથી લોકો છે રથયાત્રા માણવા માટે અમદાવાદ આવતા હોય છે અને તેનો સ્પષ્ટ જે દ્રશ્યો છે તે આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો. વરસાદ વરસી રહ્યો છે તેમ છતાં છે લોકો ભીંજાય છે અને ભગવાનના દર્શન કરવા માટે આતુર બન્યા છે. ભગવાન જ્યારે એક જ દિવસ કે અડસાડી બીજના દિવસે નગર યાત્રાએ નીકળે છે, બહેન સુભદ્રાજી અને ભાઈ બળરામ સાથે ભગવાન જગન્નાથજી નગર યાત્રાએ નીકળે છે અને લોકોને સામેથી દર્શન કરાવે છે, ત્યારે લોકો છે દર્શન કરવા માટે અધીરા બન્યા હોય છે અને એ જ રીતે દર વર્ષની જેમ આ વર્ષે પણ લોકો મોટી સંખ્યામાં જન્મેતી ઉમટી પડી છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો પોલીસ જવાનો છે તે પણ જે રથયાત્રામાં ખાસ કરીને મહત્વનો મુદ્દો સુરક્ષાનો હોય છે, તો સુરક્ષાની દ્રષ્ટિએ પણ પોલીસ જવાનો ખડે પગે છે અને તેઓ પણ આ વરસાદમાં પલળતા ખાસ કરીને સુરક્ષા લોકોને પૂરી પાડી રહ્યા છે. થોડીક ક્ષણોની અંદર રથયાત્રા છે ગજરાત છે તે દિલ્હી ચકલા પાસે આવશે અને ત્યારબાદ જે અહીં છે હજારોની સંખ્યામાં હજી પણ લોકો આવતી પડે તેવી શક્યતા રહેલી છે. વરસાદ વરસતા ક્યાંક ને ક્યાંક જે બફારો હતો તે બફારામાંથી લોકોને રાહત મળી છે અને ગઈકાલે મોડી રાતથી જે રીતે ઝરમર ઝરમર વરસાદ વરસ્યો હતો, વાતાવરણમાં ક્યાંક ને ક્યાંક ઠંડક પણ જોવા મળી રહી છે, તેને લઈને લોકો એક રાહતનો શ્વાસ લીધો છે કે ગરમીમાંથી તેઓને મુક્તિ મળી છે. ઋત્વિજ આભાર આપનું. દાતા અમારા સંવાદદાતા ઋત્વિજ જેઓ દિલ્હી ચકલા ખાતે પહોંચી ચૂક્યા છે, થોડી જ વારમાં રથ પણ ત્યાં પહોંચવાના છે, ત્યારે ખૂબ જ સુંદર મજાનો માહોલ બની ચૂક્યો છે. વહેલી સવારે પણ લોકોએ ભગવાનના રથના દર્શન કર્યા હતા, જ્યારે ભગવાન રથ પર આરૂઢ થઈને નીકળ્યા ત્યારે સૌ કોઈ તેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા અને હવે જાણે કે આતુરતાનો અંત આવશે. જે જે રસ્તા પરથી ભગવાન પસાર થવાના છે ત્યાં આપ જુઓ માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. ઉપરના પણ કેટલાક દ્રશ્યો મેં આપને બતાવ્યા કે લોકો જે છે પોતાની છતની ઉપર છત્રી લઈને બેસી ગયા છે. હા, પોતાને ભીંજાવું નથી પણ ભગવાનના દર્શન અચૂક કરવા છે, એટલે કે ગમે તેવી કાલી ઘેલી ભક્તિ અહીંયા ભક્તો કરતા નજરે પડી રહ્યા છે. અમારી સાથે જોડાઈ ગયા છે નવીન, અલગ અલગ ટીમો અત્યારે અમારી પહોંચી ચૂકી છે અને હવે તમામે તમામ અપડેટ પણ આપના સુધી અમે પહોંચાડીએ છીએ કે રથયાત્રાના રૂટ પર અત્યારે ભગવાન ક્યાં પહોંચશે. અમારી સાથે નવીન જોડાયા છે. નવીન, જણાવશો કેવો માહોલ છે? રથયાત્રા જે ચાલી રહી છે તેમાં ખાસ કરીને દરિયાપુર જે છે તે ખૂબ જ મહત્વનું સ્થળ ગણવામાં આવે છે, કારણ કે અહીંયા જે છે મુસ્લિમ ભાઈઓ જે છે તે લોકો પણ રથ જોવા માટે અહીંયા આવતા હોય છે. ખાસ કરીને સ્વાગત જે છે તે પણ જે મહંત છે તે લોકોનું કરવામાં આવતું હોય છે. અહીંયા પોલીસ બંદોબસ્ત, જે તમામ પ્રકારનું પેરામિલિટરી ફોર્સ જે છે એ તમામ કહી શકાય કે અહીંયા જોવા મળતું હોય છે, કારણ કે ખૂબ જ સંવેદનશીલ વિસ્તાર તરીકે પણ ઓળખવામાં આવે છે. અત્યારે વરસાદ જે છે તે
સંપૂર્ણ રીતે ભરપૂર ભારે વરસાદ પડી રહ્યો છે, પરંતુ લોકો અત્યારે વરસાદને સાઈડમાં મૂકીને અને ખાસ કરીને અહીંયા આપ જોઈ શકો છો કે તમામ લોકો અહીંયા હાજર છે અને કેટલાક લોકો સાથે પણ જે મુસ્લિમ બિરાદરીના લોકો છે તે લોકો પણ સ્વાગત કરવા માટે વરસાદમાં પલળી રહ્યા છે અને તમામ રથયાત્રા જે છે તે જોવા માટે અહીંયા ઊભા છે. મહંત હોય કે તમામ લોકોનું સ્વાગત માટે કહી શકાય કે અહીંયા તે લોકો એક કોમી જે એકતાની વાત છે એક શાંતિપૂર્ણ રીતે આ પસાર થાય તમામ પ્રકારના પ્રયત્નો જે છે તે કરવામાં આવતું હોય છે. કેટલાક લોકો બી છે અહીંયા વાત કરીશું. અત્યારે કેવો માહોલ છે, વરસાદ છે પૂરો અને આપ લોકો રાહ જોઈ રહ્યા છો? મારું નામ રફીક નગરીવાલા, હું દરિયાપુર સેવા સમાજનો પ્રમુખ છું, ઈદે મિલાદ સેન્ટ્રલ કમિટીનો બી ચેરમેન છું. છેલ્લા 35-40 વર્ષથી આ દરિયાપુરના અંદર કોમી એકતાના માહોલ બનાવવામાં ને મહારાજનું સ્વાગત કરી ના નવજવાન છોકરાઓને મેં એવી રીતથી જોડી દીધેલા છે કે એ લોકો બી કોમી એકતાના ભાગરૂપે અહીંયા બધા મેલ્લાવાળા તમામ લોકો આવીને એક ખડે પગે ઊભા રહીને આ રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરે છે. મજબ નહીં શીખાતા આપસમાં બેર રખના, હિન્દી એ વતન, હિન્દુસ્તાન અમારા, એ ભાવના સાથે અમે આ દરિયાપુરના અંદર અમન શાંતિ અને ભાઈચારાથી આ દરિયાપુરમાં રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરીએ છીએ ને કરતા રહીશું. બહુ સરસ વાત કીધું છે કે મજબ નહીં શીખાતા આપસમાં બેર કરના, ખૂબ જ સરસ વાત છે. અને તે કીધું કે નવયુવાનોને પણ તે ઉત્સાહિત અને પ્રોત્સાહિત કરી રહ્યા છે. છેલ્લા 35 વર્ષથી જે રીતે એ લોકો જે પોતાનું કર્તવ્ય કરી રહ્યા છે અને તે જ રીતે હવે નવ યુવાનો જે છે તે લોકોની પણ તે શીખવાડી રહ્યા છે કે આ રથયાત્રા ભવિષ્યમાં પણ નીકળવાની છે અને તેમની જે વારસાગત છે કે જે રીતે તે લોકો કાર્ય કરતા આવ્યા છે એ પ્રકારનું કાર્ય પણ કરતા રહે અને ક્યાંક ને ક્યાંક બીજા પણ અનેક લોકો જે આપ અહીંયા આવ્યા છો અહીંયા રથયાત્રા માટે, શું પ્રકારનો માહોલ છે, મુસ્લિમ બિરાદરો તમામ લોકો અહીંયા હાજર છે? મુસ્લિમ બિરાદરો અને સામાન્ય પ્રજા રથયાત્રાની અને મહારાજશ્રીની ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. છેલ્લા 35-40 વર્ષથી અહીંના આગેવાનો અને સામાન્ય પ્રજા રથનું, રથયાત્રાનું અને મહારાજશ્રીનું બહુ જ ઉમળકાભેર સ્વાગત કરે છે અને વ્યવસ્થા ગોઠવે છે કે જગન્નાથજીનો રથ એમને દર્શન આપવાની જે વાત છે એમના ભક્તજનોની એ જેને કહીએ કે ખૂબ જ શાંતિપૂર્વક અને એક ખૂબ જ મોટા મહિમા સાથે એ પૂર્ણ થાય એના માટે અમે તમામ ખડે પગે રહીને સ્વાગત કરીએ છીએ, કાર્ય કરીએ છીએ અને એને સફળતાપૂર્વક પાર પાડવામાં મહેનત કરીએ છીએ. તો અહીંયા અન્ય લોકો બી છે, ભૂપેન્દ્ર ભાઈ બી છે અને તેમની સાથે પણ વાત કરીશું કે કઈ રીતે એક હિન્દુ મુસ્લિમની વાત છે. ભૂપેન્દ્રભાઈ, મુસ્લિમ બિરાદરો આપ જોઈ રહ્યા છો, કઈ રીતે મજબ નહીં શીખાતા એ પ્રકારના તેમના વાક્યો છે, ખૂબ સારી વાત કહી શકાય કે કોમી એકતાની વાત છે. અને તો શું કહેવું છે આપનું આ બાબતમાં? હું સહમત છું, એટલું જરૂર કહીશ કે જ્યાં સુધી કોમ્યુનલ રાયોટનો જે પ્રશ્ન ભૂતકાળમાં હતો આજે વર્તમાનમાં શૂન્ય વખત થઈ ગયો છે. બીજું નહીં કહેતા, મારા પૂર્વ વક્તાએ ખૂબ જ સ્પષ્ટતા સાથે જે કરી એને મારું અનુમોદન આપું છું. આના સિવાય વિશ્વગુરુ અને વસુદેવ કુટુંબકન જે ભાવના છે એ એટલી પ્રબળ બની છે, તમે અત્યારે જોઈ શકો છો કે કેટલા હિન્દુ મુસલમાન બંને લોકો એકબીજા સાથે ઇન્ટીમસી ધરાવી અને વર્તમાનની અંદર આગળ વધી રહ્યા છે. ભાઈ પણ કીધું કે અહીંયા કોઈ મજબ નથી, અહીંયા કોઈ જાત નથી, કોઈ ધર્મ નથી, માત્ર કોમી એકતા લોકો છે અહીંયા, તમામ લોકો અહીંયા હાજર છે અને એક જે કહી શકાય કે સારા વાતાવરણમાં આ જે રથયાત્રા છે તે પસાર થાય તે પ્રકારના પ્રયત્નો જે છે તે કરવામાં આવી રહ્યા છે. બિલકુલ ખ્યાતિ અત્યારે તૈયારી છે, હાથે અહીંથી નીકળવાની તૈયારી છે, લોકો પણ અહીંયા ખૂબ જ ઊભા છે. જી બિલકુલ નવીન, આભાર આપનો. તો આપણે જોયું કે નવીન અમારી સાથે જોડાયા દરિયાપુરથી અને ત્યાં જોવા મળ્યા છે કોમી એકતાના રંગ. આગળ પણ જોઈશું રથયાત્રાના તમામ રંગ, આપ જોતા રહો.